તમે આગળ જોયું હશે કે તમે કેક જુઓ છો, અહીંયા હું પ્લમ કેક બનાવવાની છું। આ એટલી ટેસ્ટી લાગે છે અને હું જે રીતે બનાવું અને એ જ માપથી ને એ જ ટિપ્સ પ્રમાણે તમે બનાવશો તો તમારી બી અહીંયા પ્લમ કેક એકદમ જ પરફેક્ટ બનશે અને તમે ક્યારે બી કેક બનાવશો તો તમારી એકદમ જ સરસ બનશે। તો હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન। હું છું મુક્તિ પંડ્યા। તો પ્લમ કેક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા તમારે જ્યુસ લઈ લેવાનો છે। તો અહીંયા આપણે 1 કપ એટલે કે તમે જેટલા વ્યક્તિઓને માટેની તમે કેક બનાવતા હોય એ પ્રમાણે તમારે અહીંયા તમે કેટલા કિલોની કેક બનાવો છો એ પ્રમાણે તમારે અહીંયા ઓરેન્જ જ્યુસ લેવાનો રહેશે। તો અહીંયા હું 4 ઓરેન્જ લીધા હતા, સંતરા, જેને આ રીતે રસ કાઢીને મેં રેડી કરી લીધેલા છે। અહીંયા તમારે ઓરેન્જ જ્યુસ ફ્રેશ લેવાનો, તમે બહાર બજારનું બી લઈ શકો છો પણ ફ્રેશ જ હોવો જોઈએ। હવે ઓરેન્જ જ્યુસ લઈ લીધા પછી તમારે આની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે। તો અહીંયા મેં બધા ડ્રાયફ્રૂટ્સ લઈ લીધા છે, જેમાં અખરોટ, કાજુ, બદામ, કિસમિસ અને થોડા અંજીર લીધેલા છે। અંજીર અહીંયા ઓપ્શનલમાં છે, તમારે એડ કરવા હોય તો કરી શકો છો। હવે બધા ડ્રાયફ્રૂટ્સને આ રસની અંદર તમારે એડ કરી દેવાનું અને અંજીરને બી આ રીતે તમારે ટુકડા કરીને એડ કરવાનું છે। હવે આની અંદર તમારે તૂટી ફૂટી એડ કરવાની છે। તો અહીંયા મેં 2 થી 3 ચમચી જેવી તૂટી ફૂટી લીધી હતી અને આ રીતે બધા ડ્રાયફ્રૂટ્સ તમારા ડૂબે એટલું તમારું અહીંયા રસ હોવું જોઈએ। અહીંયા હવે ડ્રાયફ્રૂટ્સ જે આપણે જ્યુસમાં તમે એડ કરીને રાખ્યું છે એને અહીંયા મિનિમમ તમારે 4 થી 5 કલાક માટે પલાળી રાખવાના છે। કાં તો પછી ઓવરનાઇટ માટે પલાળવાના, કાં તો પછી 15 દિવસ તો એને પલાળી રાખવા જ પડશે, તો જ આનો ફ્લેવર સરસ આવે છે। તો હવે આને આપણે 4 થી 5 કલાક માટે પલાળવા દઈશું। તમારે જો ફટાફટ કે ઇન્સ્ટન્ટ આ પ્લમ કેક બનાવી હોય તો જ્યુસની સાથે તમારે ડ્રાયફ્રૂટ્સને 3 થી 4 મિનિટ માટે માઇક્રોવેવમાં તમારે કૂક કરી લેવાનું। કાં તો તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો તમે આ જ્યુસને એક કડાઈમાં તમારે ડ્રાયફ્રૂટ સાથે 5 થી 6 મિનિટ માટે તમારે બોઇલ કરી દેવાનું, જેથી ડ્રાયફ્રૂટ સરસ એવા સોફ્ટ થઈ જાય અને જ્યુસ બધો ઓબ્ઝર્વ થઈ જાય। હવે આને સાઈડ પર મૂકી દઈશું અને સાઈડમાં બીજી કડાઈમાં આપણે અહીંયા અડધી કપ જેવું આપણે અહીંયા સાકર લઈ લેવાની છે। અહીંયા સાકરને તમારે કેરેમલ કરવાની રહેશે। તો અહીંયા તમારે સાકર લઈ લીધા પછી ગેસની ફ્લેમ તમારે સ્લો રાખીને આ રીતે સાકરને તમારે થોડી સ્પ્રેડ કરી દેવાની અને એને કેરેમલ થવા દેશું। થોડી જ મિનિટમાં તમે જોશો તો સાકર અહીંયા કેરેમલ થવા લાગી છે, ત્યારે તમારે આ રીતે ચમચાની મદદથી આને હલાવતું રહેવાનું અને સ્લો ગેસ ઉપર સાકરને આપણે કેરેમલ થવા દઈશું। આ રીતે તમારી બધી સાકર પીગળીને કેરેમલ થઈ જશે, ત્યારે તમારે આની અંદર થોડું પાણી એડ કરવાનું છે। પહેલાં આપણે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને મિક્સ કરીશું અને પાછું થોડુંક પાણી એડ કરીને મિક્સ કરીશું। અહીંયા ટોટલ પાણી આપણને અડધી વાટકી જેવું જ ઉપયોગમાં થયું છે, વધારે અહીંયા આપણને પાણી એડ નથી કરવાનું। આવી રીતે કરવાથી જે આપણે સાકરને કેરેમલ કરવાનું છે એનો કલર બી સરસ આવશે અને એકદમ મધ જેવી તમારી અહીંયા બનીને રેડી થશે। એટલે આ રીતે તમારે આને સાકરને કેરેમલ કરવાનું છે અને અહીંયા આ સ્ટેજ ઉપર આ રીતે બની જાય ત્યારે તમારે એક વાસણમાં આને કાઢી દેવાનું અને રૂમ ટેમ્પરેચર ઉપર તમારે ઠંડુ થવા દેવાનું છે। તો હવે આપણે આને સાઈડ પર મૂકી દઈશું અને ઠંડુ થવા દઈશું। તમે જોઈ શકો છો કે અહીંયા આપણું સાકર કેરેમલ થઈને કેવું સરસ એવો કલર આવી ગયો છે। આ રીતનું તમારું કેરેમલ જેવું કલર થવું જોઈએ। હવે આને સાઈડ પર મૂકીને આપણે ઠંડુ થવા દઈશું। ત્યાં સુધી જેમાં તમારે કેકને બેક કરવાની હોય એ તમારે ટીન લઈ લેવાનું અને એને તેલથી કાં તો બટરથી આ રીતે તમારે ગ્રીસ કરીને પહેલાંથી જ રેડી કરી દેવાનું, જેથી કેકનું બેટર જ્યારે આપણે બનાવીએ ત્યારે એ ફટાફટ આપણે ઇઝી પડી જાય। જો પહેલાંથી તૈયારી થયેલી હોય તો સરસ એવું આપણને કેક બનાવવામાં ઇઝી પડે છે। અહીંયા આપણે જે સાકરને કેરેમલ કરવા મૂકી હતી એ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે એ સરસ એવું મધ જેવું બની ગયું છે। તો આ રીતે તમારું મધ આપણે કે હની હોય છે એ રીતે તમારું બનીને રેડી થવું જોઈએ। અને હવે આપણે આ બધું એક મોટા વાસણમાં લઈ લઈશું અને એની અંદર હવે આપણે અહીંયા તેલ એડ કરીશું। અહીંયા મેં 1/4 કપ જેટલું તેલ લીધું છે અને એને આપણે એડ કરી દેવાનું। અહીંયા તમારું તેલ કોઈ બી ફ્લેવરવાળું ન હોવું જોઈએ, તમે તેલની જગ્યાએ બટર બી એડ કરી શકો છો। તો અહીંયા હવે તેલ એડ કર્યા પછી આપણે મિક્સ કરી દેવાનું અને
આની અંદર હવે 1 ચમચી જેવું આપણે સંતરાની છાલને થોડું છીણીને તમારે એડ કરી દેવાનું છે. બહુ તમારે અહીંયા સંતરાની છાલને જો તમને ફ્લેવર એનો ભાવતો હોય તો તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા 1 ચમચી જેવું સંતરાની છાલને આવી રીતે છીણીને થોડું એનું જે ઉપરનું પડ હોય છે એ એડ કર્યું છે, જેથી કેકની અંદર સરસ એવું ટેસ્ટ આવે. હવે આ રીતે એક તમારે ગળણી લઈ લેવાની. એની અંદર અહીંયા આપણે 1 કપ જેવો ઘઉંનો ઝીણો લોટ આવે છે એ લીધો છે અને 2 થી 3 ચમચી જેવો અહીંયા આપણે મિલ્ક પાવડર એડ કરીશું. અહીંયા તમે ઘઉંનો ઝીણો લોટ ઉપયોગમાં લઈ શકો છો, પણ તમારે જો મેદાનો ઉપયોગ કરવો હોય તો એ પણ તમે કરી શકો છો. હવે આની અંદર આપણે અડધી ચમચી જેવું તજનો પાવડર એડ કરીશું. અહીંયા તમે તજનો, એલચીનો, મરીનો બધું મિક્સ પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આ રીતે તમારે છાણી લેવાનું છે અને આ રીતે તમારે પહેલાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમારે દૂધ કે પાણીનો ઉપયોગ જરા બી તમારે પહેલાં કરવાનો નથી. જેટલું તમારું આના તેલને અને સાકરની સાથે મિક્સ થાય એટલું જ તમારે પહેલાં મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે જરા બી પાણીનો ઉપયોગ ને બધું નથી કર્યું. અહીંયા જે આપણે તજનો પાવડર આપણે એડ કર્યો છે એનાથી આ કેકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે આની અંદર જે આપણે ઓરેન્જ જ્યુસની અંદર ડ્રાયફ્રૂટ્સને આપણે પલાળીને રાખ્યા હતા એ સરસ એવા આપણા પલળી ગયા છે. એ બધું જ તમારે જ્યુસ સાથે ડ્રાયફ્રૂટ્સને આની અંદર એડ કરી દેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણું સરસ અહીંયા મિક્સ થઈ ગયું છે, પણ હજુ આ થોડું ડ્રાય છે. તો એની માટે અહીંયા આપણે 2 ચમચી જેવું પાણી એડ કરવાનું છે. પાણીનો ઉપયોગ તમારે અહીંયા વધારે નથી કરવાનો. પાણીનો ઉપયોગ જો વધારે કરશો તો આ બેટર ઢીલું થઈ જશે. પણ પ્લમ કેકનું જે બેટર છે એ થોડું થીક હોય છે, એટલે તમારે આ રીતનું બેટર બનાવવાનું છે. તમે જોઈ શકો છો આપણે નોર્મલ કેક બનાવતા હોઈએ છીએ તો થોડું રનિંગ કન્સિસ્ટન્સીમાં રાખતા હોઈએ છીએ, પણ પ્લમ કેક આ રીતે થોડું જાડું હોય છે બેટરીનું, એટલે તમારે આ રીતે રાખવાનું રહેશે. હવે આની અંદર 1 ચમચી જેવું આપણે બેકિંગ પાવડર અને અડધી ચમચી જેવું આપણે બેકિંગ સોડા એડ કરી દઈશું અહીંયા, જેથી તમારી જે કેક છે સરસ એવી ફૂલે અને અંદરથી સોફ્ટ થાય. પછી અડધી ચમચી જેવું આપણે અહીંયા બેકિંગ પાવડર અને બેકિંગ સોડા ઉપર વિનેગર એડ કરીશું, એટલે આ જે તમારી પ્લમ કેક છે એ સરસ એવી ફ્લફી બનશે. હવે આ રીતે તમારે મિક્સ કરવાનું છે, ગોળ ફરાવવાનું અને વચ્ચેથી એને આ રીતે પાટ કરવાનું. અહીંયા તમે જ્યારે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર એડ કરો પછી આને બહુ તમારે હલાવવાનું નથી અને આને તમારે આ બેટરને તરત જ જે આપણે એમાં તમારે બેક કરવાનું છે એની અંદર આપણે બધું જ બેટર એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ એવું બન્યું છે. હવે આપણે થોડું આ રીતે થપથપાવી દઈશું, જેથી બેટરની અંદર એર બબલ્સ હશે એ નીકળી જશે. તો હવે આને આપણે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશિંગ કરી દઈશું અને થોડા તૂટી ફૂટીથી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. હવે આને આપણે માઇક્રોવેવમાં હું બેક કરવાની છું. તો અહીંયા 180 ડિગ્રી સેલ્સિયસ ઉપર તમારે 35 મિનિટ માટે બેક કરવાનું છે. જો તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો તમે કડાઈમાં મીઠું નીચે એડ કરીને અને એને તમારે 10 મિનિટ માટે પહેલાં પ્રીહીટ કરી દેવાનું અને પછી તમારે 40 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને બેક કરવાનું રહેશે. તો હવે આને આપણે માઇક્રોવેવમાં મૂકી દઈએ. તો અહીંયા આપણી પ્લમ કેક બેક થઈને રેડી છે. તમે જોઈ શકો છો મેં અહીંયા માઇક્રોવેવમાંથી બહાર કાઢી લીધેલી છે. અહીંયા તમારું માઇક્રોવેવ તમે કયું કેટલા વોલ્ટનું વાપરો છો એ પ્રમાણે તમારે ટાઈમર સેટ કરવાનું રહેશે. તો અહીંયા આપણું આ કેક બનીને રેડી છે. સરસ એ ફ્લફી બની છે. ટૂથપિન નાખીને તમે જોશો તો તમારી ટૂથપિન છે એ સરસ એવી ઇઝીલી એકદમ જ સાફ નીકળે છે, એટલે કે મીન્સ તમારી અહીંયા કેક છે એ સરસ એવી અંદરથી બી કૂક થઈ ગઈ છે. હવે આપણે આને તમારે તરત જ કેક ટીનમાંથી કાઢવાની નથી, પહેલાં રૂમ ટેમ્પરેચર ઉપર આપણે આને ઠંડુ થવા દઈશું. તો તમે અહીંયા કોઈ બી રૂમાલ કે કોઈ બી ડીશ તમારે આ રીતે ઢાંકી દેવાની, જેથી કેકનું ઉપરનું પડ છે એ એકદમ જ ડ્રાય ન થાય અને કેકની અંદર સરસ એવું મોઇશ્ચર રહે. તો આને આપણે 1 કલાક માટે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા દઈશું. 1 કલાક પછી જેવું થઈ જાય ત્યારે તમારે રૂમાલ આ રીતે કાઢી દેવાનું અને કેક સરસ એવી તમારી ઠંડી થઈ ગઈ છે. પછી ચાકુની મદદથી જે કેકની બધી સાઈડની એજીસ હોય છે એને આ રીતે પહેલાં ટીનની
સાથે તમારે છૂટી કરી દેવાની. પછી તમારે કેકને પલટાવવાનું છે. તો એની માટે અહીંયા કોઈ બી થાળી કે ડીશ તમારે આ રીતે લેવાનું અને ધીરેથી તમારે ફ્લિપ કરી દેવાનું છે અને ઉપરથી થોડુંક આ રીતે થપથપાવી દેવાનું અને ધીરેથી જે કેકની ટીન છે એને બહાર કાઢવાનું રહેશે. તો તમે જોઈ શકો છો કે નીચેથી બી સરસ એવી આપણી કેક બેક થઈ ગઈ છે અને એકદમ જ સરસ એવી જાળીદાર બની છે અને એટલી જ આ સોફ્ટ બની છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને સીધી કરવાની છે કેકને. તો ફરીથી આપણે આ કેક ઉપર ડીશ કે આ રીતે થાળી મૂકી દેવાની અને ધીરેથી આને ફ્લિપ કરી દેવાનું. જે ડ્રાયફ્રૂટ્સ ઉપરના જે હશે એ થોડાક નીકળી જશે, એટલે તમારે ચિંતા કરવાની જરૂર નથી. એ થોડા જે હશે બેક કરતા ટાઈમે એ થોડા ડ્રાય થઈને નીકળવા લાગે છે. પછી ઉપર આ રીતે તમારે મધથી આને ગ્રીસ કરવાનું છે. જો તમારી પાસે મધ ના હોય તો તમે બટરનો ઉપયોગ બી કરી શકો છો. તો આ રીતે થોડુંક તમારે ઉપરથી કરશો તો તમારા ડ્રાયફ્રૂટ્સ પર શાઇન આવશે અને કેક ઉપર બી સરસ એવું શાઇન આવશે. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણી જે પ્લમ કેક છે સરસ એવી બેક થઈને એકદમ જાળીદાર બની છે. તમે આ રીતે કટ કરશો તો ચાકુ તમે જોઈ શકો છો કે કેક અહીંયા આપણી સરસ એવી ફ્લફી બની છે. ઇઝી એકદમ જ ચાકુથી કટ થાય છે. તમે જોઈ શકો છો કે જેમ આપણે ચાકુ નાખીએ છીએ તો એકદમ જ સ્પોન્જી બની છે અને આ અંદરથી બી સરસ એવી બેક થઈ છે, એકદમ જાળીદાર બની છે અને તમને જોતાની સાથે જ ખાવાનું મન થઈ ગયું ને. તો આ રીતે તમે જરૂરથી પ્લમ કેક બનાવજો. ઓરિજિનલ પ્લમ કેક તો રમમાંથી બનતી હોય છે, પણ જો તમે રમનો ઉપયોગ કરતા હોય કે બિયરનો ઉપયોગ કરતા હોય તો જે આપણે ડ્રાયફ્રૂટ્સ જે આપણે સંતરાના જ્યુસમાં આપણે પલાળીને રાખ્યા હતા એ તમે રમમાં પલાળીને રાખવું જરૂરી છે. તો જ એનો ટેસ્ટ વધારે ઓરિજિનલ ટેસ્ટ પ્લમ કેકનો રમથી જ આવતો હોય છે. તો આપણે તો અહીંયા સંતરાનો ઉપયોગ કર્યો છે તો એટલો જ આ સ્વાદમાં પ્લમ કેક બનીને રેડી થાય છે. તો આ રીતે તમે ક્રિસમસમાં કે પછી ન્યૂ યરમાં પ્લમ કેક જરૂરથી બનાવજો. તમારું અહીંયા માપ પરફેક્ટ હશે તો તમારી અહીંયા પ્લમ કેક સરસ જ બનશે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને કેવી લાગે છે તમને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.